केमिस्ट्री बाय निमेश सर यूट्यूब चैनल में आपनो स्वागत छे। आजनो टॉपिक छे आपणो जीरो ऑर्डर रिएक्शन, बराबर, जेने गुजराती में शूँ कहेवाशे, शून्य क्रमनी प्रक्रिया। एटले आपणे लखी दईए के शून्य क्रमनी प्रक्रिया। ओके फ्रेंड्स, हवे शून्य क्रमनी प्रक्रिया कीधु छे तो शून्य क्रमनी प्रक्रियानो मतलब शूँ? तो आपणे ऑर्डर ऑफ रिएक्शन ने शूँ लखीए, एन बराबर शूँ थाय, जीरो एटले के शून्य। तथा व्याख्या आपणे जोईए तो शुं लखी शके के रासायणिक प्रक्रियानो वेग प्रक्रियकनी सांद्रताना शून्य घातांकने समप्रमाणमां होय। ओके, तो जीरो ऑर्डर रिएक्शन नो मतलब शुं के रासायणिक प्रक्रिया नो वेग जे छे ए प्रक्रियक नी सांद्रता ना शून्य घातांक ने सम प्रमाण मां होय। एनो मतलब लखीए के भाई, इट मीन्स के कॉन्सेंट्रेशन ऑफ रिएक्टंट, आपणे चौरस ब्रेकेट मां शुं लखीए छे, कॉन्सेंट्रेशन ऑफ रिएक्टंट, अने चौरस ब्रेकेट नो मतलब शुं थाय के प्रक्रियक नी मोलर सांद्रता केटली घात? शून्य घात। ओके, शून्य घात नो मतलब शू? जीरो ऑर्डर रिएक्शन। ओके, चलो आर इट गीव्स पी, कोई प्रक्रिया आपी हो, आर इट गीव्स पी, आर तमारू शू हो? प्रक्रियक। ओके फ्रेंड्स, अने पी प्रोडक्ट नीपज। हवे मान लो जयरे तमे प्रक्रिया लीधी है, बराबर, जयरे तमे प्रक्रियक ने लीधो हो त्यारे टी बराबर जीरो समय प्रक्रियक ने जे कई पण सांद्रता हे केटली हे? मूल सांद्रता, એટલે આપણે તેને શું લખીએ છીએ? આર ઝીરો। હવે જ્યારે ટી બરાબર ઝીરો સમય છે એનો મતલબ કે કઈ પ્રક્રિયાની શરૂઆત જ નથી, પ્રક્રિયકમાંથી કોઈ નિપજનું રૂપાંતર થયું જ નથી, તો પ્રોડક્ટ આપણને કેટલી મળી હોય? શૂન્ય જ, સીધી વસ્તુ છે ને, જ્યારે પ્રક્રિયા થઈ જ ન હોય એટલે કે ટી બરાબર ઝીરો સમયે, તો પ્રક્રિયક કેટલો હોય? જેટલો આપણે લીધો હોય એ જ, એટલે કે પ્રક્રિયકની સાંદ્રતા આપણે કેટલી કહીશું? આર ઝીરો, બરાબર, પ્રારંભિક સાંદ્રતા, અને પ્રોડક્ટ બેની જ નહીં હોય એટલે આપણે કેટલી લખશું? ઝીરો। જ્યારે ટી બરાબર ટી સમય થશે એટલે કે આપણે 5 મિનિટ પછી જોતું હોય, 10 મિનિટ પછી જોતું હોય, એટલે આપણે મેં લખી દીધું ટી બરાબર ટી સમય, પ્રક્રિયક આર ઝીરોમાંથી કેટલો થશે? આર, બરાબર, અને જેટલા પ્રક્રિયકમાં ઘટાડો થયો હશે એટલું જ આપણે નિપજમાં રૂપાંતર થયું હશે, બરાબર। ઓકે, જેટલો ઘટાડો થયો હશે એટલું શું થયું હશે? નિપજમાં રૂપાંતર। ઓકે, ત્યારબાદ હવે જો રેટને બે રીતે લખી શકાય, એક લખીએ પહેલાં આપણે ડિફરન્શિયલ રેટ લો, તો કઈ રીતે લખાશે ડિફરન્શિયલ રેટ લો? તો એના માટે રેટ એટલે કે વેગ આર બરાબર ડિફરન્શિયલ એટલે શું લખશું આપણે? માઇનસ ડી ઓફ આર ડિવાઇડેડ બાય ડી ટી। ઓકે, અને સમીકરણ નંબર આપી દઈએ આપણે એક, શું લખવું આપણે? ડિફરન્શિયલ રેટ લો। માઇનસની નિશાની શું દર્શાવે? કે સમય સાથે પ્રક્રિયકની સાંદ્રતામાં શું થતો હોય? ઘટાડો। ઓકે, બીજી રીતે આપણે રેટ લખો હોય તો કઈ રીતે લખાય? રેટ આર બરાબર શું લખાશે? કે આરની ઝીરો ઘાત। ઓકે, આને આપણે નંબર આપી દઈએ સમીકરણ નંબર બે। હવે જો મિત્રો, બંને બાજુ રેટ આર છે, ઓકે, અહીંયા પણ રેટ આર અને અહીંયા પણ રેટ આર, તો આને આ રીતે લખી શકાય, એટલે આપણે લખી દઈએ સમીકરણ એક અને બે ને સરખાવતા, સમીકરણ એક અને સમીકરણ નંબર બે ને સરખાવતા, તો આપણને શું મળશે? જો સમીકરણ નંબર એક અને બે ને સરખાવે આ રીતે લખી શકાય, માઇનસ ડી ઓફ આર ડિવાઇડેડ બાય ડી ટી બરાબર કે આર ઝીરો। ખાસ મિત્રો ધ્યાન આપજો, શું લખું મેં? માઇનસ ડી ઓફ આર ડિવાઇડેડ બાય ડી ટી બરાબર કે આરની ઝીરો ઘાત। હજી એક મુદ્દો અહીં લખી દઉં છું ખાસ, બરાબર, શું લખું છું જોજો, કોઈ પણ રાશિની શૂન્ય ઘાત કેટલી? શૂન્ય ઘાત એટલે શું હોય? એક એકમ થાય। શું થાય? એક એકમ। ઓકે, તો ચાલો હવે જો તમને આ સમીકરણ મળ્યું, હવે જો આપણે બંને બાજુ શું લેશું? ઇન્ટિગ્રેશન, એટલે આપણે લખીએ છીએ હું
बन्ने बाजू संकलन लेता शुं थशे लखी आपणे बन्ने बाजू संकलन एटले के इंटीग्रेशन लेता जो पेला समीकरण हतु ए पेला लखी दईए फरीथी एक वार शुं हतु माइनस डी ऑफ आर डिवाइडेड बाय डी टी बराबर के आर जीरो हवे शुं करू छुं आनुज इंटीग्रेशन लो छुं बराबर संकलन तो शुं थशे संकलन माइनस डी ऑफ आर डिवाइडेड बाय डी टी इंटू समयनी साथे छे एटले शुं लखशो आपणे डी टी बराबर के जो आपणे आगळ नोन लिखी दी कोईपण राशिनी शून्य घात एटले शुं थाय एक एकम बराबर अने इंटू समय छे एटले शुं आवशे डी टी ओके एटलो ख्याल एवो हवे जो प्रक्रियकनी प्रारंभिक सांद्रता केटली हती आर जीरो अने एमांथी बदलाईने केटली सांद्रता थई टी बराबर टी समय आर तो आपणे लखी दईए के अहींया जे आपणे इंटीग्रेशन करशुं शुं लखशुं प्रक्रियकनी प्रारंभिक सांद्रता आर जीरो हती एमांथी केटली थई आर एज रीते समय टी बराबर जीरो हतो एमांथी केटलो थयो टी बराबर टी समय मतलब के टी बराबर जीरो समय हतो त्यारे प्रक्रियकनी प्रारंभिक सांद्रता आर जीरो જ્યારે ટી બરાબર ટી સમય થયો ત્યારે પ્રક્રિયકની સાંદ્રતા કેટલી થઈ આર ઓકે ચલો અહીંયા ડી ટી અને અહીંયા ડી ટી કેન્સલ આઉટ થશે ઓકે ચાલો હજી અહીંયા એક નોંધ હું લખી દઉં છું ખાલી તમારી જાણ ખાતર કે જો અહીંયા શું છે ડિફરન્શિએશન અહીંયા આગળ ઇન્ટિગ્રેશન એટલે હું લખી દઉં છું કે ડિફરન્શિએશન અને ઇન્ટિગ્રેશન એકબીજાને કેન્સલ આઉટ કરે इंटीग्रेशन बने एक बीजाने शू करे दूर करे लखी दिए एक बीजाने कैंसल करे बराबर एट्ले के दूर करे ओके तो हवे शू लखशु आपणे जो अहीं शू होशे माइनस बराबर डिफरेंशिएशन अने इंटीग्रेशन दूर थयो एटले शू विधु आर जो लिमिट आपणे मूकशू केटली मूकशू आर जीरो माथी केटलू थयू आर एज रीते अहीं जो શું વધશે અહીંયા ગ્રેટ કોન્સ્ટન્ટ કે તો એમનું જ રહેશે બીજું શું છે સમય ટી એ કેટલો થયો ઝીરોમાંથી ટી ઓકે ક્લિયર હવે જો હવે આપણે લિમિટ મૂકવાની છે અંદર એનો મતલબ કઈ રીતે મૂકશું આપણે પહેલાં અપર લિમિટ પછી લોઅર લિમિટ એટલે શું થશે આ માઇનસ પછી અપર લિમિટ એટલે આર માઇનસ લોઅર લિમિટ એટલે આર ઝીરો બરાબર કે તો એમનું જ આવશે અપર લિમિટ ટી માઇનસ લોઅર લિમિટ ઝીરો એટલે આના ઉપરથી તમને સમીકરણ કેવું મળે અહીંયા ઉપરથી આપણને શું મળશે જો આર બરાબર અથવા આપણે એવું લખી શકીએ કે આર માઇનસ આર ઝીરો બરાબર હું બાર માઇનસ જે છે આગળ એને બરાબરની આ સાઈડ આવવા દઉં છું શું કરું છું માઇનસની નિશાની જે છે એને બરાબરની આ સાઈડ લખું છું તો શું મળશે મને આર માઇનસ આર ઝીરો બરાબર આ માઇનસ આ સાઈડ એવું એટલે માઇનસ કે ઇન્ટુ ટી કે બંને સાથે ગુણાય તો અહીં શું થાય કે ઇન્ટુ ટી અને આ તો આખું ઝીરો ઓકે તો આ તમારું સમીકરણ મળ્યું હવે જો આ સમીકરણને જુદા જુદા સ્વરૂપે પણ લખી શકાય એટલે આને હું પહેલાં બ્રેકેટમાં કરી દઉં છું શું છે આર માઇનસ આર ઝીરો બરાબર માઇનસ કે ઇન્ટુ ટી ઓકે આ સમીકરણને આ રીતે પણ લખી શકાય ખાલી હું શું ચેન્જ કરું છું ખાસ ધ્યાન આપજો અહીંયા જે આર ઝીરો એ બરાબરની આ સાઈડ છે એને હું બરાબરની આ સાઈડ લઈ જાઉં છું તો શું મળે મને જો ખાસ આર બરાબર માઇનસ કે ટી જો આ માઇનસ આ સાઈડ જાય શું થશે પ્લસ આર ઝીરો તો આ તમારું બીજું સમીકરણ મળ્યું ઓકે આ સમીકરણને આપણે એટલા માટે ફોર્મમાં ફેરવું કે આપણે આની ઉપરથી ગ્રાફ દોરવાનો છે આ સમીકરણને વાય બરાબર એમ એક્સ પ્લસ સી સાથે સરખાવીને જે મેથ્સમાં તમને ખ્યાલ છે કે રેખાનું સમીકરણ છે ઓકે હજી એક રીતે આ સમીકરણને લખી શકાય કઈ રીતે તો જો લખાય આ રીતે કેને હું કરતા બનાવું રેડ કોન્સ્ટન્ટને તો શું મળે મને કે બરાબર આર ઝીરો અને આ સેટ જોવા દો એટલે શું થાય માઇનસ આર ઓકે મતલબમાં શું કરવાનું છે આખા જો અમને ડાયરેક્ટ આપણે લખી શું લખીએ માઇનસ કેટી છે અને બરાબરની આ સાઈડ લઈ જાઉં શું થાય પ્લસ કેટી આને આ સાઈડ લઈ જાઉં શું થાય આર ઝીરો માઇનસ આર હવે કેને કરતા બનાવો ટી સમય શેમાં જાય છેદમાં તો આ તમારું ખાસ મેઇન સમીકરણ જે દાખલા માટે પણ તમને કામ લાગશે ઓકે ચાલો મતલબ આપણે શું કીધું છે આ સમીકરણને જુદા જુદા ફોર્મમાં લખેલું છે
હવે ત્યારબાદ શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે યુનિટ ઓફ કે એટલે કે કેનો એકમ તો શું થશે? જો કે આપણે જનરલી સાંદ્રતા શેમાં આવે, મોલારિટી મોલાલિટી બરોબર, પણ આપણે જનરલી આ ચેપ્ટરમાં કયું લેવાનું છે? મોલારિટી બરોબર. એટલે આપણું કેનો એકમ શું થશે? સાંદ્રતાના છેદમાં સમય. શું થશે? સાંદ્રતાના છેદમાં સમય. તો જો સાંદ્રતા તમે મોલારિટીમાં લ્યો એટલે તમારે શું લખવું પડે? મોલારિટી એટલે મોલ પ્રતિ લીટર. તો હું શું લખું છું? જો મોલ પ્રતિ લીટર, અને સમય આપણે જનરલી શેમાં લઈશું? સેકન્ડમાં. બાકી સમય સેકન્ડમાં કલાકમાં પણ હોઈ શકે, મિનિટમાં પણ હોઈ શકે. હજી એક નોંધ લખું છું મિત્રો, ખાસ ધ્યાન આપજો. આ સમીકરણ આપણને ક્યારે મળ્યું? આપણે પહેલાં ઇન્ટિગ્રેશન કર્યું, ડિફરન્શિએશનને દૂર કરવા માટે શું કર્યું? ઇન્ટિગ્રેશન. એટલે નોંધ લખી દઉં છું કે ઇન્ટિગ્રેશન, ઇન્ટિગ્રેશન થી મળેલ હોવાથી, ઇન્ટિગ્રેશન થી મળેલ હોવાથી આ સમીકરણને, ઇન્ટિગ્રેશન થી મળેલ હોવાથી આ સમીકરણને શું કહેવાય? સંકલિત વેગ નિયમ. શું કહેવાય? સંકલિત વેગ નિયમ કહે છે. આ સમીકરણ આપણે ઇન્ટિગ્રેશન કર્યું ત્યારે મળ્યું ને બરોબર. ઇન્ટિગ્રેશન એટલે સંકલન. તો આથી આને શું કહીશું આપણે? સંકલિત વેગ નિયમ. ઓકે, ઇંગ્લિશમાં જેને કહેવાશે લખી દઈએ આપણે, ઇંગ્લિશમાં શું કહેવાશે? ઇન્ટિગ્રેટેડ રેટ લો લખી દઈએ. ઇન્ટિગ્રેટેડ રેટ લો બરોબર, સંકલિત વેગ નિયમ. તો મિત્રો અહીંયા સુધી આપણે સમીકરણ મળ્યા. હવે આપણે શું કરવાનું છે? સમીકરણ ઉપરથી મતલબ શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે ગ્રાફ દોરવાના છે. તો કયા સમીકરણ યુઝ કરીશું આપણે? આ સમીકરણ. કયું છે? આર બરાબર માઇનસ કેટી પ્લસ આર ઝીરો. તો ખાસ ધ્યાન જો, સમીકરણ લખી દઈએ આપણે. શું લખશું ફરીથી? એ સમીકરણ શું હતું? આર બરાબર શું હતું મિત્રો? આર બરાબર માઇનસ કેટી પ્લસ આર ઝીરો બરોબર. તો આપણે લખી દઈએ કે આ સમીકરણને y બરાબર mx પ્લસ c એટલે કે રેખાનું સમીકરણ સાથે સરખાવતા બરોબર. આપણે શું કરીએ છીએ કે r બરાબર માઇનસ kt પ્લસ આર ઝીરો છે એને રેખાનું સમીકરણ y બરાબર mx પ્લસ c સાથે સરખાવીએ છીએ. તો આપણે એક બોક્સ કરી દઉં, એમાં હું લખું દરેક કિંમત એટલે તમને ખ્યાલ આવશે. ઓકે ચાલો, y એક્સિસ ઉપર તમને શું મળશે? r એટલે કે પ્રક્રિયકની સાંદ્રતા લખી દઈએ. y એક્સિસ ઉપર શું મળશે તમને? r પ્રક્રિયકની સાંદ્રતા. ત્યારબાદ x અક્ષ ઉપર શું મળશે તમને? સમય t એટલે લખી દઈએ x અક્ષ ઉપર t સમય. અને ત્યારબાદ જો c એટલે શું? આંતરછેદ. તો કેટલું મળશે? r ઝીરો એટલે લખીએ c બરાબર r ઝીરો. ઓકે, અને હવે વીધું જે શું છે? m, m એટલે સ્લોપ, જે તમારો ઢાળ મળશે ગ્રાફમાં. કેવું મળશે? જો માઇનસ k લખું છું, સ્લોપ કેવો મળશે? માઇનસ k. એનો મતલબ કે ગ્રાફનો ઢાળ જે મળશે કેવો મળશે? ઋણ. તો આના ઉપરથી આપણને એટલો ખ્યાલ આવે કે સમય સાથે બરાબર ગ્રાફ કેવો થવો જોઈએ? ડાઉન એટલે કે ઘટવો જોઈએ, તો જ તમને ઢાળનું મૂલ્ય કેવું મળે? ઋણ. તો આપણે ગ્રાફ દોરી દઈએ. વાય એક્સિસ, એક્સ એક્સિસ, એક્સ અક્ષ ઉપર શું લેવાનું છે આપણે? સમય ટી. એક્સ અક્ષ ઉપર શું લેવાનું છે? સમય ટી. જો અહીંયા છે વાય એક્સિસ ઉપર પ્રક્રિયકની સાંદ્રતા, તો હું લખી દઉં પ્રક્રિયકની સાંદ્રતા. ઓકે, ઉપરની તરફ. ઓકે, હવે જો સમયમાં તમને ઢાળ કેવો મળે છે? માઇનસ કે. એના ઉપરથી તમને ખ્યાલ આવી ગયો કે સમય સાથે ગ્રાફમાં શું થવો જોઈએ? ઘટાડો. એટલે મેં આ રીતે ગ્રાફ દોર્યો. આ બિંદુએ તમને જે મળશે એ શું મળશે? આંતરછેદ. આંતરછેદ એટલે કે સી બરાબર આર ઝીરો. એનો મતલબ એવો થયો ને કે પ્રક્રિયકની પ્રારંભિક સાંદ્રતા આર ઝીરો હતી, એમાંથી ધીમે ધીમે ઘટી. ઓકે, અહીંયા આ તમારો શૂન્ય ક્રમની પ્રક્રિયા માટેનો ગ્રાફ. જો શું કર્યું આપણે? વાય અક્ષ ઉપર પ્રક્રિયકની સાંદ્રતા લીધી, એક્સ અક્ષ ઉપર સમય લીધો, અને
आ समीकरण ने रेखा ना समीकरण साथ सरखावता अपने शू पड़ी खबर के ढाल नु मूल्य माइनस के मळे छे एनो मतलब के समय साथ ग्राफ में घटाड़ो थवो जोईए। ओके तो आप लखी दी कोईपण बिंदु ते ढाल मेवो एट्ले कि स्लोप मेवो तो एनु मूल्य केवु मळशे तमने शून्यक्रम की प्रक्रिया माटे माइनस के एट्ले कि आप लखी दी ढाल नु मूल्य केवु मळशे ऋण मूल्य। तो आ तमारो थयो शून्यक्रम की प्रक्रिया माटेनो ग्राफ। ओके हवे जोईए आपणे शून्यक्रम की प्रक्रिया माटेना एक्जाम्पल एटले के केटलाक उदाहरण लईए तो आपणे विशेष ख्याल आवे। तो पेलो उदाहरण छे फोटोकेमिकल रिएक्शन, बराबर। पेलो उदाहरण क्यों छे फोटोकेमिकल रिएक्शन, हूँ लखू छू फोटोकेमिकल रिएक्शन, बराबर फोटोकेमिकल रिएक्शन। चलो आनो मतलब शुं थशे, फोटोकेमिकल रिएक्शन एटले हूँ के सूर्य प्रकाश की हाजरी में थती प्रक्रिया, बराबर। सूर्य प्रकाश की हाजरी में थती प्रक्रिया ए क्या क्रम की प्रक्रिया है, शून्य क्रम। एटले आपणे लखी दईए के सूर्य प्रकाश की हाजरी में थती प्रक्रिया, सूर्य प्रकाश की हाजरी में थती प्रक्रिया। तो तमने पूछवामां आवे के फोटोकेमिकल रिएक्शन ना एक्जाम्पल पूछे, बराबर, एटले के शून्य क्रम की प्रक्रिया ना उदाहरण। तो तमे शुं लखो के कोईपण प्रक्रिया तमने आपी होय, धारो कि आ रीते आपी ए इट गीव्स बी, ऊपर आवुं लखेलुं होय के एच म्यू, बराबर। तो एना उपरथी शुं खबर पड़े के आ प्रक्रिया शेमां थई छे, शून्यक्रमनी प्रक्रियानुं उदाहरण छे। एटले तमे शुं लखो के फोटोकेमिकल रिएक्शन ए कोनुं उदाहरण छे, शून्यक्रमनी प्रक्रियानुं उदाहरण। चलो बीजुं उदाहरण लईए आपणे के एचआईनुं विघटन, बराबर। क्या गोल्डनी सपाटी पर, एचआई नु गोल्डनी सपाटी पर विघटन। तो आप शू लख, बे मोल एचआई नु गोल्डनी सपाटी पर विघटन थे शू मैं अपने एक मोल एच टू और एक मोल आई टू। तो मित्रों शून्य क्रम की प्रक्रिया एक्जाम्पल। हवे जुए लास्ट, बराबर। प्लेटिनम उद्दीपक हाजरी में, प्लेटिनम उद्दीपक हाजरी में एमोनिया એટલે NH3, પ્લેટિનમ ઉદીપકની હાજરીમાં એમોનિયાનું વિઘટન, બરોબર, એમોનિયાનું વિઘટન। અહીં આપણે લખીશું ડેલ્ટા એટલે કે ઉષ્મા આપતા વિઘટન થઈ। ઓકે હવે લખવાનું છે આપણે પ્લેટિનમ ઉદીપકની હાજરીમાં એમોનિયાનું વિઘટન, તો શું થશે, ટુ મોલ ઓફ NH3 પ્લેટિનમ ઉદીપકની હાજરીમાં અને 1130 કેલ્વિન તાપમાને આમાંથી આપણને શું મળશે, એન ટુ પ્લસ થ્રી એચ ટુ। ઓકે ક્લિયર મિત્રો, તો શું થશે, એમોનિયાનું વિઘટન, બરાબર। તો ત્રણ એક્ઝામ્પલ થયા શૂન્યક્રમની પ્રક્રિયાના, પહેલું સૂર્યપ્રકાશની હાજરીમાં થતી મોટાભાગની પ્રક્રિયા એટલે કે ફોટોકેમિકલ રિએક્શન એ કોનું ઉદાહરણ છે, ઝીરોડ રિએક્શન, શૂન્યક્રમની પ્રક્રિયા। ઓકે બીજું એક્ઝામ્પલ જોયું આપણે, એચઆઈ એટલે કે હાઇડ્રોજન આયોડાઇડનું ગોલ્ડની સપાટી પર વિઘટન, બરાબર, અથવા લખી શકાય ઉષ્મીય વિઘટન એટલે કે ડેલ્ટા મેં દર્શાવ્યું। અને ત્રીજું ઉદાહરણ હતું પ્લેટિનમ ઉદ્દીપકની હાજરીમાં એમોનિયાનું વિઘટન, એટલે શું થશે, ટુ એનએચ થ્રી ઇટ ગીવ્સ પ્લેટિનમ ઉદ્દીપકની હાજરીમાં 1130 કેલ્વિન તાપમાને વિઘટન થઈને શું બને, એન ટુ પ્લસ થ્રી એચ ટુ। મિત્રો આ રીતે થઈ ઝીરો ઓર્ડર રિએક્શન, બરોબર। આ પ્રક્રિયા માટે આપણે વેગ રેટ લખવું હોય તો પણ આ રીતે લખી શકાય, શું લખાશે, અહીંયા લખી દઉં, આર બરાબર કે એન એચ થ્રીની કેટલી ઘાત, શૂન્ય ઘાત। તો આપણે જોયું કોઈ પણ રાશિની શૂન્ય ઘાત એટલે શું હોય, એક એકમ, એટલે શું મળ્યું આપણને, આર બરાબર કે, ક્લિયર। તો આ થઈ ઝીરો ઓર્ડર રિએક્શન। મિત્રો તમને ચેનલ ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો જેથી મેક્સિમમમાં મેક્સિમમ વિદ્યાર્થીઓ સુધી આ ચેનલ આપણી પહોંચે અને એ લોકો આ થિયરી શીખી શકે। ઓકે બાકીના જે કાંઈ પણ વિડીયો છે, ફર્સ્ટ ઓર્ડર રિએક્શન, હાફ લાઈફ, ડીઓડી ફોર ઝીરો ઓર્ડર એન્ડ ફર્સ્ટ ઓર્ડર, એક્ટિવેશન એનર્જી, રોલ ઓફ કેટાલિસ્ટ અને કોલિઝન થિયરી, આ બધા વિડીયો ઓલરેડી ચેનલ ઉપર અપલોડ કરવામાં આવી ચૂક્યા છે। જો એમાંથી પણ કોઈ થિયરી તમને ડાઉટ હોય, ખ્યાલ ન હોય તો એ તમે જોઈ શકો છો। થેન્ક યુ।